બારડોલીના નાંદીવડા ચાર રસ્તા ખાતે આદિવાસી સમાજ દ્વારા વીર નાયક બિરસા મુંડાની 144મી જન્મ જયંતિની ઉજવણી કરી નાંદીવડા ચાર રસ્તા સર્કલને બિરસા મુંડા સર્કલનું નામકરણ કરવામાં આવ્યું હતું. બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દેવુભાઈ ચૌધરીની આગેવાની હેઠળ એના ગામ ખાતે આવેલા નાંદીવડા ચાર રસ્તા ખાતે આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરી સર્કલનું નામકરણ કર્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં આદિવાસી સમાજે બારડોલીમાં બિરસા મુંડા ભવન ઊભું કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. હું દેવુભાઈ ચૌધરી, સુરત જિલ્લા આદિજાતિ મોરચા મંત્રી. 144મી બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડા જેની જન્મજયંતિ નિમિત્તે આજે સમગ્ર આદિવાસી સમાજ દ્વારા નક્કી કરવામાં આવેલ કે નાંદીવડા ચાર રસ્તાને બિરસા મુંડા સર્કલનું નામકરણ કરવું, વર્ષોથી માંગણી હતી અમારી કે બારડોલી વિસ્તારની અંદર પણ એક ભગવાન બિરસા મુંડાજીનું સર્કલ હોય, તેના માટે અમે ગ્રામ પંચાયત તેનો સંપર્ક કરી, ગ્રામ પંચાયતની અંદર ઠરાવ કરી અને ત્યારબાદ તાલુકા પંચાયતમાં પણ અમે એનો ઠરાવ કર્યો છે અને એ ઠરાવને અનુલક્ષીને જ આજે અમે નાંદીવડા ચાર રસ્તા પર બિરસા મુંડાજીનું નામકરણ કર્યું છે સર્કલનું. અને આવનારા દિવસોમાં અમે અહીં ગાડી કે બારડોલીની અંદર બિરસા મુંડા ભવન બનાવવાનું પણ એક આયોજન કરીએ છીએ અને એમાં પણ અમે સફળ થઈશું જ. સમગ્ર આદિવાસી સમાજ અમે એકત્ર થઈને આ કાર્ય કરીએ છીએ. બીજું કે આ અમારું એક સંગઠન છે, આ અમારા સંગઠનની અંદર દરેક સમાજના આગેવાનો એક થઈને અમે કામ કરીએ છીએ. અમારા સંગઠનમાં કોઈ પ્રમુખ નથી કે કોઈ મંત્રી નથી, પણ દરેક જેટલા બી આદિવાસી સમાજના અગ્રણીઓ છે તે બધા જ નેતાગણ છે. એ રીતે અમે આ કાર્ય કરીએ છીએ.